विद्यार्थी मित्रों, अपने घणा लांबा समय था पुष्टफल अने घनफल नी वात करीए छीए, जे पैकी आजे नवमो लेक्चर अने आजना प्रकरणनो छेल्लो लेक्चर गोळानुं घनफळ, जेना विशे आपणे समझ मेळवीए। गोळो एटले एक नक्कर घन पदार्थ, जेनी वात आपणे अगाउ थई गई थी कि भाई वॉलीबॉलनो दड़ो छे, क्रिकेटनो दड़ो छे, आजे छे गोळाकार छे। वर्तुळ अने गोळाकार बन्नेमां डिफरंट छे। वर्तुळ एटले खाली एक ज परिमाण आवे छे, गोळामां चार बाजु परिमाण आपणे जोवा मळे छे। एटले चारे चार बाजु आपणे जोईए तो ए प्रमाणे आपणे एनुं घनफळ शोधवानुं छे। तो घनफळनी वात करीए विद्यार्थी मित्रों, तो तमे नोंधेलुं छे કે ઘનફળના આપણે ગોળાના બે સૂત્રો જોયા કે ગોળાનું ઘનફળ એટલે ચાર તૃતીયાંશ પાય આર ઘન, એવી જ રીતે જો અર્ધ ગોળો હોય તો બે તૃતીયાંશ પાય આર ઘનનો આપણે ઉપયોગ કરવાનો છે। અહીંયા બીજી કોઈ વિશેષ બાબતેથી તમામે તમામ દાખલા પુષ્ઠફળના લ્યો તો તમામે તમામ આકારનું પુષ્ઠફળ અને ઘનફળ તો તમામે તમામ આકારનું ઘનફળ એક જ સરખી રીતે મળે છે, માત્ર ને માત્ર એના સૂત્રમાં ફેરફાર છે, જે આપણે નોંધી રાખશું અને તેનો ખાસ અમલ કરશું કે જેથી કરીને મારો એક પણ દાખલો ખોટો ન જાય। વિદ્યાર્થી મિત્રો, બીજી બાબત મેં તમને અગાઉ પણ કીધું હતું કે આખું પ્રકરણ બેઝિક ગણતરી પર છે। જો તમને સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર આવડતા હોય તો આ પ્રકરણમાં કોઈ મુશ્કેલી નહીં પડે, સૂત્રો પાયા કરી નાખશો એટલે તમારે સીધું માપ લઈ સૂત્ર મૂકીને કિંમત મૂકો એટલે જવાબ મળશે। તો આપણે શરૂઆત કરીએ છીએ ગોળાના ઘનફળની। દાખલો પ્રથમ, 7 સેમી ત્રિજ્યા ધરાવતા ગોળાનું ઘનફળ શોધો। જો અહીંયા આપણને ખબર છે ઘનફળ છે ત્રિપરિમાણી છે, પણ અહીંયા આર ત્રણ વખત આવશે, ચાર તૃતીયાંશ પાય આર ઘન, આર ત્રણ વખત લેવાનો છે, એટલા માટે અહીંયા આપણને આર મળી ગયેલા છે એટલે બીજા કોઈ માપની આપણે જરૂર નથી। આપણે ગણતરી કરીએ તો આન્સર ત્રિજ્યા આર બરાબર 7 સેમી અને ગોળાનું ઘનફળ બરાબર શોધો। હવે મારા ગોળાના ઘનફળમાં ઘનફળનું સૂત્ર લખવાનું અને એમાં મૂલ્ય મૂકવાનું એટલે જવાબ મળી જશે। તો તેથી ગોળાનું ઘનફળ બરાબર 4/3 પાય આર ઘન। હવે કિંમત લખી નાખીએ તો 4/3 પાય નું મૂલ્ય 22/7, આર ઘન એટલે આર ત્રણ વખત લેવાના, 7 × 7 × 7, તો 1/7/7 ઉડી ગયા, 22/4 = 88 અને 7/7 = 49 નો ગુણાકાર અને ભાગ્યા ત્રણ કરવાના, 22/4 = 88 × 7/7 = 49, 0, 9, 8, 72 નો બગડો વધી આવી 7, 8, 4, 32, 32 × 7 = 39, ફરી પાછો આનો જવાબ આવશે 392, 2, 9, 10, 11 + 1, 13 નો તગડો વધી આવી 4,312 એને ભાગ્યા 3, 4,312 / 3, 3 વડે ભાંગી નાખવાના મારે, તો આને ભાંગ્યા 3 કરી નાખું, ડાયરેક્ટ લખી નાખું 3 × 1 = 3, 1 ભાગેલો 1 × 13 થયા, 3×4 = 12, 12 એટલે 1 × 11 થયા, તો હવે શું ત્રણ એકા ત્રણ, 3 × 2 = 6, 3×3 = 9, 3×4 = 12, 3×3
नौ बे वध्या बावीस थया त्रण सात एकवीस एक वध्यो दस थया त्रण त्रण नौ एक वध्यो त्रण त्रण नौ आ रीते भागाकार वध्या करशे सेमी घन आ आपणो जवाब एक हजार चार सौ साड़ीस पॉइंट तेत्रीस सेमी घन आ रीते आपने जवाब मिली सके અને તમે કદાચ આ જવાબ મૂકી દો તો પણ તમારો જવાબ માન્ય એટલે ખોટો પડતો નથી પણ છતાં આપણે છેદમાં બતાવ્યું તો એનું દશાંશ સુધી રૂપાંતર લઈ લેવાનું બે દશાંશ સુધી લેવાનું હવે આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ગોળાનું ઘનફળ શોધી શકીએ છીએ નેક્સ્ટ દાખલો આપણે જોઈએ કેમ કે આપણે દર વખતે કોઈ પણ એક આકારના પાંચ થી છ દાખલાનો અભ્યાસ કર્યો હશે જેથી કરીને આપણે વ્યવસ્થિત રીતે એની રીત સમજી શકીએ અને ગણતરી કરી તમે જાતે પણ ગણતરી કરી શકો એવા પ્રયત્ન અમારો રહેશે નેક્સ્ટ બીજો દાખલો આપણે જોઈએ તો 0.21 સેમી વ્યાસ વાળા નક્કર ગોળા દ્વારા વિસ્થાપિત થતા ગોળા દ્વારા વિસ્થાપિત થતા પાણીનું કદ શોધો પાણીનું કદ શોધો ટૂંકમાં કહેવાનું તાત્પર્ય એટલું કે 0.21 સેમી ત્રિજ્યા ધરાવતા ગોળામાં કેટલું પાણી સમાય વિસ્થાપિત એની અંદર સમાતું પાણીનું કદ શોધો કેટલું પાણી સમાય તો અહીંયા પણ આપણે ગોળાનું ઘનફળ શોધવાનું છે ગણતરી શરૂ કરીએ તો આન્સર વ્યાસ ઇક્વલ ટુ 0.21 સેમી વ્યાસની તમારે ત્રિજ્યા ગોતવી હોય તો આર બરાબર એકવીસ ના છેદમાં બસો સેમી સમજાય છે જો આ રીતનું રૂપાંતર આવશે પોઈન્ટ કાઢે એટલે સો અને વ્યાસની ત્રિજ્યા એટલે બે સો ગુણ્યા બે એટલે બસો આ રીતે આપણે એનું રૂપાંતર લઈ શકીએ ત્યાર પછી હવે આપણે જોઈએ તો ત્રિજ્યાનું માપ મળી ગયું ગોળાનું ઘનફળ નક્કર ગોળાનું ઘનફળ ગોળાનું ઘનફળ બરાબર ચાર તૃતીયાંશ પાય આર ઘન બરાબર ચાર તૃતીયાંશ ગુણ્યા બાવીસ સપ્તમાંશ ગુણ્યા એકવીસ ના છેદમાં બસો એકવીસ ના છેદમાં બસો એકવીસ ના છેદમાં બસો ત્રણ વખત ઉડે એટલે ઉડાડો સાત ત્રણ એકવીસ ત્રણ ત્રણ અગિયાર જો અહીંયા ચાર બે બે ચાર સો બે બસો બે એકા બે સો એકા સો બે બસો હજી એક વાર બે ઉડાડી દઈએ અહીંયા બે સો એક સો બે બસો અને અગિયાર બે બાવીસ હવે છેદમાં સો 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 એટલે હવે અહીંયા આપણે સરળતા રહી છે સો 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 એટલે મારે એક બે ત્રણ ચાર પાંચ અને સ પોઈન્ટ કાપવાના રહેશે જે એનો ગુણાકાર આવશે એકવીસ ગુણ્યા એકવીસ એકવીસ નો વર્ગ આપણને આવડતો હોય કેટલો થશે ચારસો ને એકતાલીસ રાઈટ એકવીસ નો વર્ગ ચારસો એકતાલીસ એને ગુણ્યા અગિયાર ચારસો એકતાલીસ ગુણ્યા અગિયાર જીરો એક નો એક ચાર ના ચાર ચાર ના ચાર એક નો એક ચાર ના ચાર ચાર ના ચાર એક ચાર ને એક પાંચ ચાર ને ચાર આઠ ચાર અડતાલીસ ચોપન હવે મારે આના સોરી અડતાલીસ એકાવન આના સો પોઈન્ટ કાપવાના તો આ એક પોઈન્ટ એક નો પાંચ નો બે પોઈન્ટ આઠ એટલે ત્રણ પોઈન્ટ ચાર એટલે ચાર પોઈન્ટ આ પાંચ અને આ સો ચાર પછી પોઈન્ટ ઝીરો કરવાનો સેમી ઘન આ મને ગોળાનું ઘનફળ મળ્યું અથવા કહી શકીએ કે 0.21 સેમી ત્રિજ્યા ધરાવતા ગોળામાં 0.00 48 51 સેમી ઘન પાણી વિસ્થાપિત
થાય આટલું પાણી સમાય શકે. જો અહીંયા ગુણાકારમાં ખાસ કાળજી રાખજો, 21 ગુણ્યા 21 એટલે 441, એને ગુણ્યા 11 એક પણ પદ બાકી ન રહી જાય, એ મહત્વનું છે. આપણે ભૂલી જઈશું તો ગુણાકાર આપણો ખોટો મળે. હવે નેક્સ્ટ દાખલો આપણે જોઈએ તો ત્રીજો દાખલો, એક ધાતુના ગોળાનો વ્યાસ 4.2 સેમી, એક ધાતુના ગોળાનો વ્યાસ 4.2 સેમી, જો તેના દ્રવ્યની ઘનતા द्रव्यनी घनता 8.9 ग्राम सेमी घन 8.9 ग्राम सेमी घन होय તો દળ શોધો. હવે જો ગોળાનો વ્યાસ આપણને આપેલો છે, દ્રવ્યની ઘનતા આપણે દળ શોધવાનું કીધું, તો આપણા મગજમાં વિજ્ઞાન અહીંયા થોડુંક આવશે કે ગોળાનું દળ બરાબર ઘનફળ ગુણ્યા ઘનતા, ગોળાનું દળ બરાબર ઘનફળ ગુણ્યા ઘનતા. તો પહેલા આપણે ઘનફળ ગોતવું પડશે અને એને ગુણ્યા ઘનતા કરવી પડશે. તો ગણતરી શરૂ કરીએ. આન્સર, વ્યાસ આપણને આપેલો છે 4.2, તેથી ત્રિજ્યા શું થઈ જશે? 2.1 સેમી. હવે આ દાખલો આમ તો પહેલા દાખલાની સાથે મળી જશે, 21 સેમી ત્રિજ્યાની પણ થઈ ગઈ છે. તો હવે આપણે જોઈએ તો ગોળાનું ઘનફળ બરાબર 4/3 πr³ બરાબર 4/3 × 22/7 × 21 × 21 × 21. તો છેદમાં આપણે 10-10 લખી નાખીએ, પોઈન્ટ કાપવા હોય તો, અને પછી સાથે પોઈન્ટ કાપી નાખો તો પણ ચાલે. 10-10-10 લખી નાખીએ તો 7 × 3 = 21, 3 × 3 = 11. હવે તમે એમ થાય કે અહીંયા 2 ઉડાડી દઈએ તો આપણે, પણ એ ખરેખર આપણને અઘરું પડે, કેમ કે 2 ઉડાડો એટલે છેદમાં 5 આવશે. તો પછી પણ તમારે 5 નો ભાગાકાર લેવો પડે. અહીંયા શું થઈ જશે કે ગુણાકાર કરીને સીધા તમે 3 પોઈન્ટ કાપી શકો. ખ્યાલ ગયો? એટલે ઉડાડવાનો આગ્રહ બહુ નહીં રાખવાનો. જયારે દશાંશમાં 0 મળતો હોય તો એ આપણને સરળ પડે છે. તો હવે અહીંયા તમે જોવો તો 21 × 21 એટલે 441, અને 22 × 4 = 88, તો સરળ પડશે. હા, હવે 88 નો વાર લઈએ તો 8 × 1 = 8, 8 × 4 = 32, 8 × 4 = 32, 33 × 35 = 35. હવે આનો આ જવાબ છે, પોઈન્ટ કાઢી નાખવાનો, એટલે 8, 2, 5 અને 3, 8, 10, 20, 21, 5, 6, 7 ને 1, 8, 3 ને 5, 8 અને 3 ના 3. 3 પોઈન્ટ કાપી નાખો એટલે 38.808. બરોબર ને? 1, 2 અને 3 પોઈન્ટ કાપતા 38.808 ઘન સેમી, આની આપણને ઘનફળ મળ્યું. હવે આપણે આગળ હજી દાખલો લઈ જવો પડશે, કેમ કે આની ઘનતા આપણને આપેલી છે. એટલે દ્રવ્યની ઘનતા 8.9 ગ્રામ સેમી ઘન, 1 સેમી ઘન
घने 8.9 ग्राम थाय। तो अपनी पास कितना सेवी घन है एटले लखी सकीए के दळ बराबर घनफळ गुण्या घनता। तो घनफळ केटलुं मळ्युं 38.808 गुण्या घनता केटली मळी 8.9 इक्वल टू 2 गुणाकार करी नाखवानो अने 3 पण काढी नाखवाना। तो 38.808 गुण्या 8.9 घनता करी आपणे केटला 3 नहीं पण 4 पण 3 पण आना एकानो 4 पण टप्पा पडशे। तो જોઈએ 8 8 64 64 નો છોકડો વધ્યા 20 એટલે સના 100 8 8 64 નો છોકડો વધ્યા 20 8 8 64 64 ને 100 70 ની 0 વધ્યા 20 8 3 24 24 ને 7 31 ત્યાર પછી 9 નો વારો 9 8 72 નો બગડો વધ્યા 20 7 એટલે 7 ના 7 9 8 72 નો બગડો વધ્યા 20 7 9 8 72 72 ને 7 89 सॉरी 79 72 ने 7 79 વધ્યા 20 7 9 3 27 9 3 27 27 ને 7 27 થી 28 29 30 31 32 ને 34 2 4 ને 7 11 નો ટુકડો વધ્યા 20 100 ને 1 7 8 9 9 ને 4 13 નો ટુકડો વધ્યા 20 4 ને 1 5 345 रही सकते एटले के 345.39 आ अपने द्रव्यनी घनता मळी। द्रव्यनो आपणे दळ मळ्युं। એટલે આ રીતે આપણે અહીંયા પહેલા ઘનફળ મેળવ્યું, ઘનફળ મળ્યા પછી આગળ દળ મેળવવાનું છે। એટલે દળ એટલે घनफळ गुण्या घनता बंने गुणाकार करता अपने नु दळ मळे छे। नेक्स्ट दाखलो आपणे जोईए। एक गोळाकार दवानी कैप्स्यूल नो व्यास 3.5 मिमी छे। जो मिमी सेमी करता पण नानो माप छे, केम के सेमीनी कैप्स्यूल के आपणे गळी न होय के दवानी होय एटले। तो आ कैप्स्यूल ने संपूर्ण रीते भरवा केटली दवानी जरूर पड़े? जो विद्यार्थी मित्रों कैप्स्यूल दवानी तमे जोवे छे ए बे बाजुथी फिट थाय અને અંદર એમાં દવા ભરેલી હોય છે। બહારનું આવરણ આવરણ તો જે છે એ પડળ બનાવેલું હોય છે, દવા એની અંદર હોય છે। તો હવે આપણે જોવાનું છે કે એની અંદર કેટલી દવા હમે। એટલે ફરી વખત વાત કે જ્યારે અંદર ભરવાની વાત આવે એટલે ઘનફળ આવશે। જો અહીંયા કીધું હોય કે એનું કેટલું બહારનું આવરણ કેટલું જોઈએ તો ક્ષેત્રફળ ગોતવું પડે, પણ અંદર ભરવાની વાત છે એટલે ઘનફળ લેવું પડશે। અહીંયા મિમીમાં માપશે એટલે આપણે મિમીમાં જ રહેવા દઈશું એમને, કેમ કે એક જ માપવામાં આવે છે આર, અને એ મિમીમાં આપ્યા છે એટલે આપણો જવાબ પણ મિમીમાં મળશે આપણે, સેમી કે કિમીમાં મળશે નહીં। તો સેમી મીટરમાં મળશે નહીં, કિમી સોરી। તો હવે અહીંયા આપણે જોઈએ ગણતરી શું કરીએ, આન્સર વ્યાસ કેટલો આપ્યો છે તો કે 3.5 મિમી। આના મારે સેમી કરવા હોય તો સોરી સેમી આર લેવા હોય તો 35 ભાગ્યા કેટલા કરવા પડશે 2 અને 1 શૂન્ય બીજી 20 મિમી, સમજાય છે? અલગથી અહીંયા જોઈ લઈએ આપણે તો પોઈન્ટ કાઢો એટલે કેટલા આવશે 10 પોઈન્ટ નીકળી ગયો, અને વ્યાસની ત્રિજ્યા કરો એટલે 2 વડે ભાગવાના એટલે 10 2 20 છેદમાં આવશે, આ ત્રિજ્યા મળી ગઈ। હવે મારે गोलाकार कैप्स्यूल नू घनफळ बराबर 4/3 पाई आर घन किंमत लिखी नाखू तो 4 એટલે 12 4/3 गुणिया
बावीस सप्तमांश गुणिया आर घन एटले पैंतीस ना छेद में वीस गुणिया पैंतीस ना छेद में वीस गुणिया पैंतीस ना छेद में वीस त्रण वक्त लीधा उड़े एटले उड़ाड़ो तो सात पांच पैंतीस पांच चार वीस चार चार गया त्यार पछी दस दू वीस अग्यार दू बावीस હવે ત્રણ બે સો વડે ભાગાકાર લેવાનો છે અમારે ત્રણ બે સો વડે ભાગાકાર બે વડે કાપવાના પાંત્રીસ ગુણ્યા પાંત્રીસ ગુણ્યા અગિયાર કરવાના છે પાંત્રીસ ગુણ્યા પાંત્રીસ ગુણ્યા અગિયાર હજી તમારે ઉડાડવા હોય તો ઉડાડી શકો છો અહીંયા કે સાત પાંચ પાંત્રીસ અને બે પાંચ દસ હજી ઉડાડી શકો છો સાત પાંચ પાંત્રીસ અને ચાર પાંચ વીસ કેમ કે હવે ગુણાકાર ભાગાકાર રહેશે સરળ સંખ્યાનો રહેશે તો સાત સાત ઓગણપચાસ ગુણ્યા અગિયાર અને ત્રણ બે સો અને સો ચાર ચોવીસ એટલે ઓગણપચાસ ગુણ્યા અગિયાર ઝીરો નવ ના નવ ચાર ના ચાર અને નવ એકા નવ ચાર એકા ચાર નવ ત્રણ નો ત્રગડો નવ ને ચાર તેર વધ્યા વીર પાંચસો ઓગણચાલીસ ભાગ્યા ચોવીસ પાંચસો ઓગણચાલીસ ભાગ્યા ચોવીસ તો હવે મારે પાંચસો ઓગણચાલીસ ભાગ્યા ચોવીસ તો ચોવીસ બે અડતાલીસ દસ માંથી આઠ ગયા એટલે બે ને ત્રણ પાંચ ઝીરો ફરી પાછું ચોવીસ બે અડતાલીસ નવ માંથી આઠ ગયા એટલે એક પાંચ માંથી સાત ગયા એટલે એક પોઈન્ટ ઉપર છે તો ઝીરો એકસો દસ તો ચોવીસ ચાર કેમ ચોવીસ પાંચ એકસો વીસ થાય ચોવીસ ચાર જોઈએ તો ચાર ચાર સોળ વધી આવી એક ચાર તો આઠ ને એક નવ સન્નું તો દસ માંથી છ ગયા એટલે ચાર વધ્યા દસ માંથી નવ ગયા એટલે એક વધ્યો અહીંયા ઝીરો એકસો ચાલીસ થયા ચોવીસ પાંચ એકસો ને વીસ એટલે બાવીસ પોઈન્ટ પિસ્તાલીસ બાવીસ પોઈન્ટ પિસ્તાલીસ સેમી ઘન જો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે કદાચ થોડીક આગળ ગણતરી લઈ જાઓ અને ત્રીજો પોઈન્ટ સ પાંચ કરતા મોટો હોય તો એક ઉમેરાઈ જાય એમ પણ થઈ શકે જોઈએ આપણે શું થાય ચાલો તો એકસો ચાલીસ એટલે એકસો વીસ વીસ વધ્યા બસો એટલે હંમેશા પાંચ કરતા મોટી સંખ્યા એ ભાગાય છે એટલે જેનથી અહીંયા સ થઈ જશે એટલે એક બાવીસ પોઈન્ટ સેતાલીસ પણ તમે કરી શકો પિસ્તાલીસ લખો તો પણ ખોટું પડતું નથી આ રીતે આપણે ગોળાકાર કેપ્સ્યુલનું ઘનફળ શોધ્યા પછી લખી શકીએ કે કેપ્સ્યુલને સંપૂર્ણ રીતે ભરવા માટે બાવીસ પોઈન્ટ સેતાલીસ જો એક ભૂલ થઈ માપ ફેમસ છે મીમી એટલે મીમી ઘન જ આવશે આ ખાસ જોઈજો મીમી ઘન દવાની જરૂર પડે નેક્સ્ટ દાખલો આપણે જોઈએ ત્યાર પછી પાંચમો દાખલો એક ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એકસો ચોપન સેમી વર્ગ હોય એક ગોળાની વક્ર સપાટી નું ક્ષેત્રફળ એકસો ચોપન સેમી વર્ગ એકસો ચોપન સેમી વર્ગ જો ક્ષેત્રફળની વાત છે એકસો ચોપન સેમી વર્ગ એવું ઘનફળ હોય તો ઘન આવે એકસો ચોપન સેમી વર્ગ હોય તો ગોળાનું ઘનફળ શોધો
જો અહીંયા ક્ષેત્રફળ આપ્યું છે અને ઘનફળ શોધવાનું છે તો કે ડાયરેક્ટ ઘનફળના સૂત્રથી જવાબ મળે નહીં, આપણે વક્ર ઉપરથી પહેલા આર ગોતવો પડશે, સમજાઈ ગયું? વક્ર ઉપરથી આપણે આર ગોતવાનું પછી આપણને ઘનફળ મળે. તો ગણતરી શરૂ કરીએ. વક્ર સપાટી નું ક્ષેત્રફળ બરાબર 154 સેમી સ્ક્વેર અને ગોળાનું ઘનફળ બરાબર શોધો. અમારે ઘનફળ ગોતવું હોય તો આર ની જરૂર પડે, સમજાઈ ગયું? તો કે ભાઈ ગોળામાં માત્ર એક જ બાજુ આવે છે આર, એટલે આર મળી જાય તો ઘનફળ મળે, એટલે મારે વક્રના આધારે પેલા આર ગોતી લેવા પડે. તો એ લખી આપણે ગોળાની વક્ર સપાટી નું ક્ષેત્રફળ, તો વક્રનું સૂત્ર શું આવશે? 4πr² આ વક્રનું સૂત્ર છે. ક્ષેત્રફળ કેટલું છે? 154 બરાબર 4 × 22 સત્માઉસ ગુણ્યા આર વર્ગ. હવે આર વર્ગ ને સૂત્ર નો કરતા બનાવવું એટલે 4 × 22 છેદમાં જશે, 7 ઇંચમાં જશે. તેથી આર વર્ગ બરાબર 154 × 7 છેદમાં 4 × 22. અને અહીંયા આપણને આમ ખ્યાલ છે કે 22 × 7 = 154, આર બરાબર વર્ગમૂળમાં 7 × 7 = 49 ના છેદમાં 4. તેથી આર વર્ગમૂળ કાઢતા 49 નું વર્ગમૂળ 7, 4 નું વર્ગમૂળ 2 સેમી, આ આપણે ગોળાની ત્રિજ્યા મળી સેમી હોતી સેમીમાં. હવે મારે એનું ઘનફળ ગોતી નાખવાનું. તો ગોળાનું ઘનફળ બરાબર 4/3 πr³. સૂત્રમાં કિંમત લખીએ તો 4/3 × 22 × 7/7 × 7/7 × 7/7 આ ત્રિજ્યા. કેમ કે આના ભાગ કરશો તો 3.5 મળશે, તો ફરી પાછા પોઈન્ટ કાઢવાના જવાબ આવશે, એટલે અપૂર્ણાંક લઈ લઈએ આપણે. તો 7 × 7 = 2 × 2 = 4, 2 × 2 = 11, 2 × 2 = 22, 2 × 2 = 11. હવે ફરી પાછું તમે જુઓ તો 11/7 = 77 × 7 ભાગ્યા 3. 11/7 = 77 × 7, 7/7 = 49 + 2 = 4, 7/4 = 49, 51/52 = 53. તો 539/3, 3 વડે ભાંગીએ તો શું જવાબ આવશે? તો 539/3, 3 × 1 = 3, 2 × 2 = 23 થયા, 7 × 3 = 21, 2 × 2 = 29 થયા, 9 × 3 = 27, 2 × 2 = 20 થયા, 6 × 3 = 18, 6 × 3 = 18, આમાં એટલા કરશે એટલે 67 લઈ લેવાના, 179.67, 179.67. સેમી ઘન આ આપણને ગોળાનું ઘનફળ મળ્યું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈએ કે પેલા ક્ષેત્રફળ ઉપરથી મેં આર ગોત્યા અને આર ઉપરથી મારે ઘનફળ લેવાનું રહેશે, એટલે આ રીતે તમે આની ગણતરી કરી શકો. તમારા મગજમાં દાખલો બરાબર સમજાય એ રીતે પ્રયત્નો કરજો અને ખાસ સ્ટેપ બાય સ્ટેપ દાખલો ગણો એટલે કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડતી નથી. નેક્સ્ટ દાખલો આપણે જોઈ લઈએ.
छठो दाखलो, तो जेनी त्रिज्या आर ने वक्र सपाटी नु क्षेत्रफल एस होय, जेनी त्रिज्या आर अने वक्र सपाटी नु क्षेत्रफल एस होय तेवा 27 लोखंडना गोळा, तेवा 27 लोखंडना गोळा ओगाळीने जेनी वक्र सपाटी नु क्षेत्रफळ एस डेश होय तेवो एक गोळो बनावेल छे, आर त्रिज्या वाला 27 गोळा वगळीने एक मोटो गोळो बनावेलो छे अने एनु क्षेत्रफळ एस डेश होय तो से तो नवा गोळानी त्रिज्या आर डेश शोधो। एस अने एस डेश नो गुणोत्तर शोधो, बे वस्तु मेळवानी छे, वक्र सपाटी नो गुणोत्तर मेळवानो छे अने नवा गोळानी त्रिज्या मेळवानी छे। तो अहींया आपणे जोईए आर ऊपरथी आपणे हालीए तो आपणे ख्याल आवशे के मूळ त्रिज्या केटली छे, आ तो मूळ 27 ગોળાની ત્રિજ્યા બરાબર આ, હવે 27 ગોળા ઓગાળીને એક ગોળો બનાવ્યો છે, નવા ગોળાની ત્રિજ્યા આર ડેશ। હવે અમારે આના આધારે ઘનફળ લેવાનું છે, આના આધારે ઘનફળ લેવાનું છે, તો મૂળ ગોળા નું ઘનફળ, મૂળ 27 ગોળાનું ઘનફળ બરાબર નવા ગોળાનું ઘનફળ, આ 27 ગોળાના ઘનફળ બરાબર એક ગોળાનું ઘનફળ આવશે। તો અહીંયા આપણે સૂત્ર લખીએ તો શું આવશે, 4/3 પાઈ આર ઘન ગુણ્યા 27 બરાબર અહીંયા શું આવશે, 4/3 પાઈ આર ડેશ ઘન, કેમ કે અહીંયા નવા ગોળાની ત્રિજ્યા આર ડેશ લેવાની છે આપણે। હવે આપણે આર ડેશ નું માપ શોધવાનું છે, કેમ કે નવા ગોળાની ત્રિજ્યા કોઈ છે, આને કરતા બનાવીએ કે બધું ફરી જશે, તો આ રીતનું માપ મળશે, આર ડેશ ઘન બરાબર આ પદ એમ રહેશે 4/3 ગુણ્યા પાઈ ગુણ્યા આર ઘન ગુણ્યા 27। જો આ 4/3 પાઈ ના પાઈ આર ઘન 27, હવે અહીંયા ફેરફાર થશે તો 3 ક્યાં જશે અંશમાં, 4 ક્યાં જશે છેદમાં, પાઈ ક્યાં જશે છેદમાં, હવે ઉડે એટલે ઉડાડી દો, તો 4/4 પાઈ પાઈ 3/3 27 આર ઘન વધ્યા, એટલે બે બાજુ તમે ઘન લ્યો એટલે આર ડેશ બરાબર 3 આર, આવો જવાબ મળશે। આ આપણને નવા ગોળાની ત્રિજ્યા આર ડેશ મળી ગઈ, આર ડેશ બરાબર 3 આર, કેમ કે 27 નું ઘનમૂળ 3 અને આર ઘન નું ઘનમૂળ 8। હવે આપણે ગુણોત્તર લેવાનો છે, એસ એસ ડેશ, તો એસ એટલે શું છે,
मूल गोळानी वक्र सपाटीनुं क्षेत्रफळ, मूल गोळानी वक्र सपाटीनुं क्षेत्रफळ तो ये शुं आवशे, चार पाई आर घन छेदमां शुं आवशे, चार पाई आर डेस घन, सॉरी अहीं वर्ग आवशे, क्षेत्रफळ छे, घनफळ होय तो घन आवे, अहीं वर्ग आवशे। हवे आपणे जोईए तो आ बे पत्ता उड़ी गया, आर वर्ग एटले आर वर्ग ज आवशे ने, एमना आर वर्ग अने आर डेस एटले त्रण आर नो वर्ग। अहीं पण तमे जो तो आर वर्ग उड़ाड़ी दीए आपणे, કેમ કે બે હરખા છે એટલે એક ના છેદ માં નવ, અહીંયા એક જ, અહીંયા ત્રણ, ત્રણ નો વર્ગ નવ, એટલે કે એસ જેમ એસ ડેસ બરાબર એક જેમ નવ, આ આપણો ગુણોત્તર મળશે બંનેનો, બંનેના વક્ર સપાટીનો ગુણોત્તર આપણને એક જેમ નવ ના પ્રમાણમાં મળશે। તો વિદ્યાર્થી આ રીતે આપણે અહીંયા આમ જોવા જઈએ તો એક પણ માપ નથી, પણ છતાં मूल गोळानी त्रिज्या आर नवा गोळानी त्रिज्या आर डेस आपणे आपेली छे, 27 गोळा भेगा करी करी एक गोळो बनशे एटले बे हरखावाना, एटले आपणे आर नो माप मळी गयो अने त्यार पछी आपणे एना क्षेत्रफळ सरखावी देवाना। तो अत्यार सुधीमां आपणे घणा लांबा समय सुधी पृष्ठफळ अने घनफळनो अभ्यास कर्यो, तो एमां जे जे बाबत आपणे शीख्या छीए ए बाबत आपणे टूंकमां लखी नाखीए। तो आम तो विशेष बात कहीं नहीं लखवानी, पण जे जे आटा के बधा महत्वना आवशे तो ये प्रमाणे आपणे जोईए। तो सौथी पहला शुं शीख्या जोवा जोईए आपणे, तो एक तो बधा सूत्रो याद राखवाना बराबर, त्यार पछी समघननु पृष्ठफळ, त्यार पछी लंबघननु पृष्ठफळ, नळाकार वक्र सपाटी अने कुल सपाटी, त्यार पछी शंकु, तो शंकु मां पण वक्र सपाटी अने कुल सपाटी, त्यार पछी गोळो अने अर्धगोळो, अर्धगोळा गोळा अने अर्धगोळा पृष्ठफळ, आ बधाना पृष्ठफळनी वात छे आपणे बराबर। हवे आवी ज रीते एनी सामे आपणे जोवा जोईए तो आ क्षेत्रफळ याने के पृष्ठफळनी वात छे अने आ घनफळनी वात छे, तो एमां पण पहेला सूत्रो आवशे बधा घनफळना, त्यार पछी समघननु घनफळ एनु सूत्र आपणे याद हशे एल घन, त्यार पछी लंबघननु घनफळ एल बी एस, लंबघननु घनफळ नळाकारनु घनफळ त्यार पछी शंकुनु घनफळ त्यार पछी गोळानो घनफळ अने आ बधायमां आपणे जे जोया ते बेमां आवशे गुणोत्तर शोधवाना, तो ए पण सूत्रने आधारे आपणे मळी जशे। तो अहींया सुधीमां विद्यार्थी मित्रो आपणे पृष्ठफळ अने घनफळनी वात जोई, तमे पूरेपूरी मेहनत करी समजजो, न ख्याल पड़े कोई पण मुश्किली जेवुं जणाय तो चोक्कस
શાળાનો કોન્ટેક્ટ કરો, અમારો કોન્ટેક્ટ કરો, સાથે મળી અને આપણે એનો ઉકેલ લાવશું. ખૂબ ખૂબ મહેનત કરો અને આગળ વધો. અસ્તુ.